દીવ નગરપાલિકાના પ્રમુખ હિતેશ સોલંકીએ કોરોનાની મહામારી ગંભીરતાને લઈને કાઉન્સિલરો સમાજના પટેલો અને આગેવાનો સાથે બેઠક યોજી સલાહ સૂચનો આપ્યા અને કોરોનાને માત આપવાનો લીધો નિર્ણય. દીવ નગરપાલિકા પ્રમુખ સમક્ષ થયેલ ચર્ચા મુજબ હાલમાં ચાલી રહેલ વૈશ્વિક મહામારી કોરોનાના કારણે સારવાર માટે દીવના આશરે 37 જેટલા સ્થાનિક દર્દીઓ જેમણે દીવથી બહાર ગુજરાત સ્થળાંતર કરેલ, જેમાંથી તાજેતરમાં વેરાવળની હોસ્પિટલમાં એકસાથે દીવના આશરે 4 દર્દીઓને શંકાસ્પદ મોત થતાં લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે અને મોતનું કારણ કોરોના હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે, જેને લઈ આજે દીવ નગરપાલિકા પ્રમુખ હિતેશ ગોવિંદ સોલંકીએ નગરપાલિકાના કાઉન્સિલરો ઘોઘલા અને દીવના તમામ સમાજના પટેલો અને આગેવાનોને બોલાવી એક બેઠક યોજી અને COVID-19ના સંક્રમણને અટકાવવા માટે તેમજ તેનાથી બચવા માટેના અનેક મુદ્દાઓ પર ચર્ચાઓ કરી અને પ્રજાને તકેદારી રાખવા બાબતની જરૂરી સલાહ સૂચનો આપવામાં આવ્યા, જેમાં ખાસ કરીને પ્રસંગોપાત મોટી સંખ્યામાં લોકટોળા ભેગા થતાં અટકાવવા, મરણ પ્રસંગી પણ બને તેટલી ઓછી સંખ્યામાં લોકોએ એકત્રિત થવું, માસ્ક પહેરવું, સેનિટાઇઝરનો ઉપયોગ કરવો, સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવું, સ્વચ્છતા અને સ્વચ્છતા જાળવવી, જેમ કે ભારત સરકારના સૂચનો મુજબ આયુર્વેદિક ઉકારો ઘરે ઘરે પહોંચાડી પરિવારજનોએ જાતે તેનું રેગ્યુલર સેવન કરવું, હળદરવાળા દૂધનું સેવન કરવું વગેરે જેવા રોગપ્રતિકારક શક્તિ વધારવા માટેના પ્રયાસો હાથ ધરવા, કોરોનાના ડરથી લોકો હોસ્પિટલ નથી જતા અને ઘરમાંના ઘરમાં રહે છે અને અંતે સંક્રમણ વધુ ફેલાય છે અને મૃત્યુ સુધીની ઘટનાઓ બની રહે છે, તે માટે લોકોમાં જાગૃતતા લાવી કોરોનાની અસર જણાય તેમને હોસ્પિટલ પહોંચાડવાના પ્રયાસો હાથ ધરવા સાથે કોરોના પ્રત્યે જાગૃતિ અંગેના પેમ્પલેટ છપાવી ઘરે ઘરે વહેંચી લોકોમાં જાગૃતતા લાવવાનો પ્રયાસ કરવો, ખાસ કરીને જ્યાં જ્યાં લોકો મોટી સંખ્યામાં ભેગા થાય તેવી જગ્યા ઉપર સમાજના પટેલો અને આગેવાનોએ પોતે જઈ અને જાગૃતતા ફેલાવવી વગેરે જેવા તમામ પ્રકારના પ્રયાસો કોરોનાના પ્રકોપને ઘટાડવા માટે સમાજના પટેલો અને આગેવાનો દ્વારા એકમત થઈ હાથ ધરવામાં આવશે તેવી સહમતિ દર્શાવવામાં આવી. આ બેઠક અંતર્ગત કાઉન્સિલર કમ શિક્ષા અને ખેલકૂદ ચેરમેન હરેશભાઈ કાપડિયા, કાઉન્સિલર દિનેશ સોલંકી, રવિ સોલંકી, દેવાંગભાઈ શ્યા, દીવ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જસંતભાઈ મોડાસિયા તેમજ દીવ ગોગળાની ખારવા કોરી મુસ્લિમ ધોબી વાંઝા વગેરે તમામ સમાજના પટેલો અને ઘણા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મીનાક્ષી ગઢવી, ZSTV, દીવ. તેજી સોલંકી, આજે ઘોઘલા દીવમાં કોરોનાનું સંક્રમણ વધવા ઘણું બધું વધી ગયું છે અને પબ્લિકમાં પણ જે છે એનો ભય એક પેદા થયો છે અને ઘણા બધા વડીલોએ આ ટોપિકને ડિસ્કસ મારે કરેલી. એ પછી અમે આજના દિવસે જે આપણા દીવ અને ઘોઘલાના સમસ્ત ખારવા સમાજના પટેલ અને બાકી જે જેટલા પણ અમારા દીવમાં સમાજ મુસ્લિમ જ્ઞાતિને છે, ધોબી સમાજ, જે પણ સમાજના પંચ જ્ઞાતિ સમાજના પટેલ છે, બધા સાથે ભેગા થઈ અને આ સંક્રમણને હવે આપણે અટકાવવા માટે શું કરવાનું અને ખાસ કરીને ગવર્મેન્ટે જે છે આજે 3 મહિનાનું લોકડાઉન જે છે એ કરીને એનો કંટ્રોલ કરવાની કોશિશ કરી, પણ હવે જે છે એ લોકડાઉન ખુલી ગયું છે. દીવ એક ટુરિઝમ વિસ્તાર છે અને ટુરિસ્ટો પણ આવવાનું ચાલુ થઈ ગયું છે, તો હવે પછી આપણે લોકોને અવેરનેસ કઈ રીતે રાખવી, પોતાનું ધ્યાન કઈ રીતે રાખવું અને નાનું એ લોકોને કોઈ પ્રોબ્લેમ થાય તો ટેસ્ટ માટે જે છે લોકો ડરી રહ્યા છે, તો એને સમાજ દ્વારા એ લોકોને કઈ રીતે અવેરનેસ આપણને આપી અને એક હોસ્પિટલ સુધી લઈ આવવા, કેમકે લોકો હોસ્પિટલ નથી જતા, ઘરમાં ને ઘરમાં ઘણા બધા અત્યારે ડેથ થઈ રહી છે. આવા મેસેજ લોકોના આવતા અમે સમસ્ત બધા જ્ઞાતિના વડીલો અને પટેલશ્રીઓએ ડિસ્કસ કરી છે અને એક પેમ્પલેટ બધાના મંતવ્ય પ્રમાણે એક પેમ્પલેટ છપાવી અને ઘરે ઘરે બધાને અવેર કરવા અને ખાસ કરીને જ્યાં પણ કોઈ ફેસ્ટિવલ થઈ છે તો એમાં ગવર્મેન્ટ નહીં પણ સમાજના જ વ્યક્તિ જઈ અને ડિસ્ટન્સ રખાવે, પબ્લિકને ઓછું કરાવે. જ્યાં જ્યાં અત્યારે કોઈના ઘરે ડેથ થઈ જાય ત્યાં પણ પબ્લિક વધી જાય છે, તો તેના માટે પણ સંક્રમિત થઈને લોકોના ઉપર એક વધારે પડતી આ જે કોરોનામાં આપણે સંક્રમિત થશું આ બધી ડિસ્કસ કરી અને આગળ જે છે એ અમે લોકો એક સમાજના જ લોકો છે એ ઘરે ઘર જઈ અને અવેર ફેલાવશે
લોકો ઓછામાં ઓછા સંક્રમિત થાય, કામ વગર બહાર ન રાખવું, અને આપણે જે ભારત સરકારના જણાવ્યા પ્રમાણે જે આપણે ઉકાળો જે છે, ઉકાળો કઈ રીતે કઈ પદ્ધતિથી લેવો, રોજ લેવો, નાશ લેવી, એ બધીની અવેરનેસ અમે સમાજ દ્વારા આપી અને બને એટલું આને સંક્રમણ ઓછું થાય એની કોશિશ કરવા માટે આજના દિવસે મીટિંગ રાખેલી. આજની મીટિંગને અનુસંધાને સર્વ જ્ઞાતિના પટેલો આગેવાનો અને એક સર્વસંમતિથી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે કે હાલના સંજોગોમાં સંક્રમિત કોરોના સંક્રમિતની સંખ્યા એટલી બધી વધતી જાય છે, તેને કંટ્રોલ કરવા માટે બધાને અપીલ કરવામાં આવેલી છે કે બધાએ સોશિયલ ડિસ્ટન્સ જાળવવું, માસ્ક પહેરવું, કોઈ પણ કામકાજ વગર ક્યાંય પણ બહાર નીકળવું નહીં, અને ખાસ કરીને ઉકાળો જે છે આયુર્વેદિક ઉકાળા પ્રમાણે લોકોએ સવાર સાંજ એ ઉકાળો પીવું, તેમજ સાંજના રાતના સમયે ગરમ દૂધને હળદરવાળું પીવું, અને ઘણી બધી જે આયુર્વેદિક ટ્રીટમેન્ટો છે તે ટ્રીટમેન્ટને અમે સમાજમાં જાગૃતતા ફેલાવવા માટે અને કોરોનાનો જે પ્રકોપ છે તે દિવસે દિવસે ઘટે એમાં આવ્યા અમારા પ્રયત્નો હશે. એટલે આપ સૌને, દીવના તમામ લોકોને, સર્વ જ્ઞાતિના તમામ પટેલો અને ગ્રામજનોને હું અપીલ કરું છું કે મહેરબાની કરીને કામકાજ વગર ક્યાંય બહાર નીકળવું નહીં, અને ખાસ કરીને ગમે તે જગ્યા પર જાય તો કોઈ પણ વ્યક્તિને ટચ નહીં કરવાનું, આપ જોઈ અને કહી દઉં, અને પ્લસ તમારે સોશિયલ ડિસ્ટન્સ જાળવવું અને આયુર્વેદિકનો ઉકાળો છે તે નિયમિત પીવું, જેથી કરીને આપણો ઇમ્યુનિટી પાવર મજબૂત બને અને સંક્રમિત કોરોના સંક્રમિત થતાં આપણે બચી શકીએ. અત્યારે જે અમને મીટિંગમાં હિતેશભાઈએ બોલાવેલા હતા, અમે બધા સમાજના મળી બધા અમે આવેલા હતા, અમે લોકોએ બધા મળી એક નિર્ણય લીધો છે કે આપણે આ કોરોનાનું જે આપણા ગામમાં વધતું જાય છે એને રોકવા માટે કરીને આપણે ઘણા પ્રયત્ન કરવાના છે. તો તે માટે બધા સમાજના મળીને અમે લોકોએ નિર્ણય કર્યો છે કે જે કાવો ઉકાળો તથા બીજું કે આપણે આ દૂધ હલ્દીવાળું એ બધા મળીને પીવાનું છે, એટલે બધાને આપણે રોકવાના છે. ને એ માટે કરીને બધા સમાજને અપીલ છે કે આપણે કોઈને પણ મળશું તો હાથ જોડીને ઓલું કરવાનું છે, કોઈના સાથમાં હાથ મલાવવા નથી, એકબીજાને ટચ નથી કરવાનું. એ માટે કરીને આપણે બધા વળી આ વસ્તુને આપણે નિર્ણય લેવાનો છે, ને આપણે આના માટે રોકવા માટે ઘણી પ્રયત્ન ચાલુ છે ને ચાલુ જ રહેશે, ને આપણે કરવાનું છે, બધાને આપણે જાગૃત કરવાના જ છે કે આ વિશે તમને હું ખાસ વિનંતી કરું છું કે આને રોકવા માટે કરીને આપણે બધી વસ્તુ કરવાની છે, ને આપણે કરી બતાવવાનું છે કે આપણે આ વસ્તુ કરવાની છે કે કોરોનાને આપણે નાબૂદ કરવાનો છે. એ વિશે હું તમને ખાસ ઘરમાં વિનંતી કરું કે કામ વગર ઘરમાંથી બહાર ન નીકળું, કામ વગર કંઈ ભૂલું કરવું નહીં, કોઈને ટચ ન કરવું, એ વાસ્તે કરીને ખાસ વિનંતી છે બધા સમાજના ભાઈઓને, અપીલ છે કે આ વિશે આપણે બધા એક થઈ બધા મળીને આ કોરોનાને નાબૂદ કરવાનું. જય હિન્દ, જય ભારત.